वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः बोलो श्री स्वामीनारायण भगवान की श्री हरे कृष्ण महाराज की श्री घनश्याम महाराज की कथा सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण इफेक्ट શ્રી હરિચરિત્રામૃત સાગર પૂર છઠ્ઠું તરંગ 38મું ભગવાન શ્રીહરિએ ભોંયરા ગામના નાજા ભક્તની અદ્ભુત રક્ષા કરી એ પ્રસંગ આ તરંગમાં શ્રવણ કરીશું. શ્રીહરિ બેઠે પલંગ પર સંત ધૂની જબકીન ત્યારી કીને તબ તરતહી શીઘ્ર કરી તત્ક્ષીણ. ભગવાન શ્રીહરિ ચારણ જ્ઞાતિના જેઠસુર ભક્તના ઘરે સમઢિયાળા ગામમાં બિરાજમાન છે. ખૂબ સુંદર મહારાજે ઉપદેશ આપ્યો. મોડી રાત થઈ, સંતોએ ધૂન કરી, શ્રીહરિ પોઢ્યા, શ્રીહરિ જાગીને પલંગમાં બેઠા, પછી ત્યાંથી નીકળવાને માટે તરત તૈયાર થયા. બધા દરબારો ઘોડેસવાર થઈને સત્વરે ત્યાં આવી ગયા. શ્રીહરિ પણ તૈયાર થઈને અશ્વ ઉપર બેઠા. સંતોના રથ તૈયાર થયા ત્યારે શ્રીહરિએ તેમને કહ્યું, અત્યારે હું અગાઉથી ભોંયરા ગામ જાઉં છું, તમે બધા સંઘ લઈને ધીરે ધીરે આવજો, હું ત્યાં રોકાઈશ. ત્યાં એક કાઠી હરિભક્ત છે, હમણાં ભોંયરા ગામમાં આવ્યા છે, તે ઘેર હોય કે ન હોય હું તેને મળવાની તજવીજ કરીશ. વાસુર ખાચર નામે જસદણના રાજા છે અને ભોંયરા ગામ પણ તે રાજાનું છે. વાજસુર ખાચર ભોંયરા ગામમાં આવીને રહે છે. કયા ગામની વાત છે આ? થોડું લાઉડલી બોલવું પડશે. કયા ગામની વાત? હજી થોડું લાઉડલી બોલો બધા. ભોંયરા ગામની અંદર નાજા જોગિયા કરીને મહારાજના ખૂબ સારા ભક્ત હતા. એમને ત્યાંના રાજા એને ત્યાં જોબ મળેલી. રાજાના કારભારી તરીકે કામ કરે, જબરજસ્ત ચાંદલો કરે, ગળામાં કંઠી પહેરે. ભોંયરા ગામના આ રાજા વાસુર ખાચર, મૂળ એનું નામ શાસ્ત્રમાં વાજસુર ખાચર, ઓરિજિનલ નામ, દરેકના નામ થોડા પછી ટ્વિસ્ટ થતા હોય એટલે લૌકિક ભાષામાં શાસ્ત્રોમાં વાસુર ખાચર લખ્યું. મૂળ એનું નામ હતું વાજસુર ખાચર. એટલો મોટો આ રાજા હતો. જસદણનું આખું પરગણું એનું હતું. પણ એને રહેવા માટે પ્રિય લાગતું ગામ હતું ભોંયરા. ભોંયરા ગામમાં એણે બહુ મોટો કિલ્લો બનાવેલો. આજે પણ એ કિલ્લો છે. ગુજરાતના ઘણા ખ્યાતનામ કિલ્લાની અંદર એનો સમાવેશ થાય છે. સાંભળો, આ રાજા કેવા હતા એનું વર્ણન છે. તેઓ અમારા દર્શન કરવાની ઈચ્છા રાત દિવસ કરે છે. જો તેઓ ભોંયરા હશે તો તેમને મળવાનું થશે, અને મળશું તો તેની બુદ્ધિનો અમને ખ્યાલ આવશે. મળ્યા સિવાય કોઈની બુદ્ધિની ખબર પડે નહીં. ભગવાન શ્રીહરિ વહેલા જાગીને તુરંત જવા માટે તૈયાર થયા. હરિભક્તોએ પ્રાર્થના કરી, મહારાજ ઉતાવળ કેમ કરો છો? અમારે ભોંયરા ગામ પહોંચવું છે. મહારાજ આટલી બધી ઉતાવળ કોઈ કારણ? હા, એક ગામમાં અમારો એક હરિભક્ત રહે છે. આખા ગામમાં એક સત્સંગી ભક્ત, નાજા જોગ્યા એનું નામ. અમારા ધર્મનિયમ પાળે,
અમારી ભક્તિ કરે, ગામના થોડા માણસોને ન ગમ્યું, ગામના માણસોએ રાજાની કાન ભંભેરણી કરી, રાજાને કાનમાં ખોટી વાતો કરી કે મહારાજ તમે અતિ વિશ્વાસ મૂક્યો છે આ નાજા જોગ્યા ઉપર, પણ તમે ક્યારેક તપાસ કરો, તમે કહો એ બધું કરે એવા નથી. આપણે ત્યાં કહેવાય રાજા, વાજા અને વાંદરા આ ત્રણ એવા છે એની આગળ જેમ તમે નચાવો એમ નાચે. રાજાની તમને બહુ ખબર નથી, વાજાની તમને ખબર નથી, પણ વાંદરાની તો ખબર છે ને તમને. ઓળખો છો વાંદરને? નહીં અલય ભગત, યુ ડોન્ટ નો વાંદર? ટેલ હિમ ઇન ઇંગ્લિશ. રાજાનો સ્વભાવ શાસ્ત્રમાં એવું લખ્યું વાંદર જેવો જ હોય, ચંચળ હોય, અસ્થિર હોય. તમે વાંદરને જોયું ક્યારે શાંતિથી બેઠેલું? રાજાને ચડાવવામાં આવ્યો, વાત બહુ નાની હતી, હમણાં આમાં વર્ણન આખું આવવાનું છે આગળ, પણ તમને ટૂંકમાં વાત કરું. હોળીનો ઉત્સવ હતો, હોળીના દિવસે ફાગ બોલવાની, એ સમયમાં સારા ઉત્સવો પણ બહુ વિકૃત થયા હતા. દરેક પરંપરા સારી હોય પણ એની અંદર ખરાબ વસ્તુ પછી ધીરે ધીરે એડ થતી જાય, એટલા માટે પરંપરા ખતમ થઈ જાય. ધ રિચેસ્ટ રિલિજન ઓન ધ અર્થ વોઝ હિન્દુઇઝમ. હિન્દુઇઝમ જેટલો સારો ધર્મ દુનિયામાં કોઈ નહોતો. ઇન ધ એન્શિયન્ટ ટાઈમ ઇન્ડિયા વોઝ ધ ગ્રેટેસ્ટ કન્ટ્રી ઓન ધ અર્થ એન્ડ રિચેસ્ટ કન્ટ્રી ઓન ધ અર્થ. રિચ પણ હતો, ગ્રેટ પણ હતો. 5000 વર્ષ પહેલાં અત્યારે અમેરિકામાં જેવા શહેરો છે, કેલિફોર્નિયા છે, ન્યૂજર્સી છે, ન્યુયોર્ક છે, શિકાગો છે, આવા વિકસિત આટલા બધા ડેવલપ્ડ સિટીઝ ઇન્ડિયાની અંદર 5000 યર્સ એગો હતા. હું બોલું છું એમ નહીં, ઇવન ટુડે ઇટ હેઝ બીન પ્રુવન. મોહન જોદરો જે ઇન્ડિયાની અંદર બહુ ફેમસ સિટી હતું, કેટલા એકરોની અંદર, કિલોમીટરોની અંદર ફેલાયેલું સિટી જમીનની અંદરથી અત્યારે આખું નીકળ્યું છે, 5000 વર્ષ જૂનું છે. કેટલું? હાઉ ઓલ્ડ ઇટ ઇઝ? આપણું લોયા કેટલું નાનું છે? લોયાની એકદમ નજીકમાં લોથલ છે. ઘણા બધા જાય છે, હું પણ ગયો છું. જમીનની અંદરથી આખું ગામ નીકળ્યું છે, લોયાની નજીક જ છે. કેટલા હજાર વર્ષ જૂનું છે, કેટલા હજારો વર્ષ પહેલા ઇન્ડિયાની અંદર બધું જ હતું. પણ ત્યારે શું હતું? દરેક લોકો કાયદાનું પાલન કરતા હતા. એવરીબડી વોઝ ફોલોઈંગ ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, ધેરફોર ધેટ કન્ટ્રી વોઝ સો હેપી, કન્ટ્રી પીપલ વેર ઓલસો હેપી. પછી લોકોએ કાયદાનું પાલન બંધ કર્યું, દરેક પોતાને ગમે એમ કરવા લાગ્યા, રાજા પણ ખોટું કરે, પ્રજા પણ ખોટું કરે, તો પરિણામ શું આવ્યું? આખો કન્ટ્રી ખલાસ થઈ ગયો. અત્યારે બધા લોકો દુઃખી છે, સમજો છો કે નહીં તમે બધા? સુખનું મૂળ શું છે? વિચ ઇઝ ધ રીઝન ફોર હેપીનેસ? ફોલોઈંગ ધ રૂલ્સ. ખબર છે ને આપણે શિકાગોની શિબિરમાં દરેક બાળકોને શીખવાડવામાં આવ્યું હતું, મેકનની શિબિરમાં, એકાંતિક શિબિરમાં આપણે બધાને શીખવાડ્યું હતું, સુખી થવું છે તો જીવનમાં શું શીખવાનું? આપણે ફોલો ધ રૂલ્સ. શું શીખવાનું? તમે રોડ ઉપર સ્પીડિંગ કરો તો સુખી થશો કે દુઃખી થશો? ટેલ મી લાઉડર, જોરથી બોલો થોડું. તમે બેલ્ટ બાંધ્યા વગર ગાડી ચલાવશો તો સુખી થશો કે દુઃખી થશો? ઇફ યુ ડોન્ટ ફોલો ધ રૂલ્સ ઓફ સ્કૂલ તો સુખી થશો કે દુઃખી થશો? ઇફ યુ ડોન્ટ લિસન ટુ યર પેરેન્ટ્સ તો સુખી થશો કે દુઃખી થશો? લાઉડલી બોલો થોડું, દુઃખી થશો. ઇફ યુ આર નોટ ડુઈંગ પૂજા ઓર નોટ ડુઈંગ ઇન ધ પ્રેયર ઇન ધ મોર્નિંગ તો સુખી થશો કે દુઃખી થશો? એટલી સરસ મહારાજ આમાં વાત કરવાના છે. સુખનું મૂળ છે ધર્મ. ધર્મ એટલે કાયદાનું પાલન કરવું. લોકની જે લોકના જે નિયમ છે એનું નામ કાયદો છે, શાસ્ત્રના જે નિયમ છે એનું નામ છે ધર્મ છે. તમે રોડ ઉપર જતા હો તો રોડના નિયમ અલગ છે, દરેક રોડના નિયમ અલગ છે,
કોઈ રોડ ઉપર તમે 45ની સ્પીડે જઈ શકો છો, તો કોઈ રોડની ઉપર તમે 65ની સ્પીડ ઉપર જઈ શકો છો, રાઈટ? ઈચ રોડ હેઝ ડિફરન્ટ રૂલ્સ. સાચી વાત કે ખોટી વાત? બટ ઇફ યુ આર ફોલોઈંગ ધોઝ રૂલ્સ, ધેન યુ વિલ બી હેપી ઓન ધ રોડ, યુ વિલ બી સેફ ઓન ધ રોડ. સાચી વાત? તમે સ્કૂલની અંદર રૂલ્સનું પાલન કરો છો તો સ્કૂલમાં સુખી થશો, તમારી ક્રેડિટ સારી થશે, સારા ડૉક્ટર સારા એન્જિનિયર તમે આગળ બની શકશો. તમે મંદિરની અંદર રૂલ્સ ફોલો કરશો, એક સારા ભક્ત બનશો, મહારાજના સંતોના આશીર્વાદ મળશે, રાજીપો મળશે. ઘરની અંદર રૂલ્સ તમે પાળતા હશો, મમ્મી પપ્પાને સાંભળતા હશો, એ કેમ કરતા હશો, ના પાડે તો સ્ટોપ, હા પાડે તો બધી છૂટ, પછી ધમાલ કરવાનો કલાક રાખો છો કે નહીં ઘરમાં? કેટલી ધમાલ કરો છો ઘરમાં? જય ભગત. 24 અવર્સ. યા કે છે લો આ તો, ને ઘનશ્યામ દાદા બોલો, કેટલા નિર્દોષ છોકરા, 24 અવર ધમાલ કરે છે જય ભગત. તમે કેટલી કરો છો મન ભગત? કઈ વાંધો નહીં, પણ આપણે ઘરમાં પણ મમ્મી પપ્પાના કાયદાનું પાલન કરીએ તો ઘરમાં સુખી થઈએ. શ્રીજી મહારાજ સરસ વાત કરે છે, નાજા જોગ્યા ભગવાનના ભક્ત હતા, મહારાજની આજ્ઞા પાળતા, પણ પરંપરાઓ બધી ભ્રષ્ટ થઈ. હોળીનો તહેવાર આવતો હતો, ફાગ બોલવાની હતી, ગામના માણસોએ રાજાને ચડાવ્યા કે તમે જેને અતો અતિ તમારો અંગત માનો છો, વિશ્વાસુ માનો છો, વફાદાર માનો છો, નાજા જોગ્યાને તમે ફરમાન કરો આવતીકાલે ફાગ બોલે. નાજા જોગ્યા ભગવાનના ભક્ત હતા, ફાગ એટલે ગાળ બોલવી, ગાળ એટલે ખરાબ બોલવું, રાઈટ? બોલાય આપણાથી? બોલાય આપણાથી? ભગવાનનો ભક્ત તો બોલે નહીં, ખરાબ જોવાય નહીં, ખરાબ બોલાય નહીં, ખરાબ સાંભળાય નહીં. આ ત્રણ વસ્તુ તમે ધ્યાન રાખો જીવનમાં, તો તમે જીવનમાં બધી વસ્તુથી બચી જશો. ડુ નોટ સી ઇવલ, રાઈટ? ખરાબ જોવાનું નહીં, ડુ નોટ સ્પીક ઇવલ, ખરાબ બોલવાનું નહીં, ડુ નોટ લિસન, ખરાબ સાંભળવાનું નહીં. આ ત્રણ વસ્તુ જીવનમાં હંમેશા શીખવા જેવી છે. કેટલી વસ્તુ યાદ રહેશે તમને? 3 થિંગ્સ. કઈ? ખરાબ જોવાનું નહીં, ખરાબ બોલવાનું નહીં, ખરાબ સાંભળવાનું નહીં. નાજા જોગ્યા ભગવાનના ભક્ત હતા, એ તો ખરાબ બોલે નહીં. રાજાને આવીને વાત કરી, મહારાજ તમે મને ફરમાન કરો છો, પ્રેશર કરો છો, હું ભગવાન સ્વામિનારાયણનો ભક્ત છું, માટે રાજ્યની કોઈ આજ્ઞા હોય, કોઈ સાથે લડવાનું હોય, કદાચ મારું માથું કપાઈ જાય, હું ચિંતા નહીં કરું, પાછો નહીં પડું, તમારા માટે લડીશ, મરી મટીશ. પણ મહારાજ, આ હોળીનો તહેવાર, એમાં ભાગ બોલવી, એ કંઈ રાજધર્મ નથી, એ રાજ્યનો આદેશ નથી, મારા ભગવાનની આજ્ઞા છે, માટે હું તો અપશબ્દ નથી બોલતો. નાજા જોગ્યા ગુસ્સે થઈ ગયા. ખાવાનું મારું અને ગાવાનું સ્વામિનારાયણનું? કોણ છે સ્વામિનારાયણ? અરે પ્રભુ એ ભગવાન છે, પ્રગટ પુરુષોત્તમ નારાયણ છે, અમારા જેવા લાખો નર અને નારી એના આશ્રિત છે, સહુના અંતર્યામી છે, સહુને સુખને આપનારા છે. નાજા જોગ્યાની વાત સાંભળી વાસુર ખાચર વધારે ધુઆપુઆ થયો. એણે કહ્યું, જો સાંભળી લે, હું કહું એમ કરવું હોય તો મારા રાજ્યમાં રહેવાશે, બાકી નહીં રહેવાય. પ્રભુ તમારી બધી આજ્ઞા શિર સાટે, પણ મારા ભગવાનની આજ્ઞાને ખાતર કોઈ તમારી આજ્ઞા નહીં માનું. અને વાસુર ખાચર એટલો બધો ગુસ્સામાં આવી ગયો. આ રાજા ગુજરાતના અતિ સમૃદ્ધ રાજામાંનો એક રાજા હતો. અમેરિકા જેવી ડિસિપ્લિન એના રાજ્યમાં એણે ચલાવેલી, અને એવું કહેવાય છે એના રાજ્યમાં કોઈ ગુનો કરી જ ન શકતા, આટલી બધી કડકાઈ એણે કરેલી. કોઈ પણ ગુનો કરે એનો એક જ દંડ હતો, માણસને જમીન ઉપર નાખી દેવાનો, એના ઢીચણ ઉપર મોટા મોટા પથ્થર મારવાના, બંને ઢીચણ એના તોડી નાખવાના પથ્થર મારીને, પછી એને એમનેમ જંગલમાં મૂકીને છૂટો મૂકીને જતું રહેવાનું. એ માણસ એટલો રીબાતો હોય, એટલી બૂમો પાડતો હોય, એમ રીબાઈ રીબાઈને માણસ મરે, આવો ક્રૂર રાજા હતો. એટલે આવી રીતે જાહેરમાં દંડ આપે, એટલે એનો દંડ સાંભળીને જ લોકો ચોરી કરતા નહીં, ખોટું કરતા નહીં, આઘુ પાછું કરતા નહીં, એક જ દંડ, બીજો દંડ જ નહીં.
કોઈપણને દંડ આપવો હોય, નાનું પાપ કર્યું હોય કે મોટું કર્યું હોય. વાસુર ખાચર જ્યારે ગુસ્સામાં આવ્યો ત્યારે એણે કહ્યું, નાજા જોગ્યા સાંભળી લે, તારા ભગવાન સ્વામિયાણ જો સાચા હશે ને તને બચાવશે, બાકી અત્યારે તને જેલમાં નાખું છું, આવતીકાલ સવાર સુધીમાં તારા સ્વામિનારાયણ જો નહીં આવે તો તારા બંને ઢીચણ ભંગાવી નાખીશ, હું જોઉં છું તારા ભગવાન સાચા કે તું સાચો. આવી રીતે નાજા જોગ્યા ગાળ બોલવા માટે તૈયાર ન થયા, એને જેલમાં નાખી દીધા. આવા દુષ્ટ રાજાઓ હતા. આમ સારા કહેવાય, પ્રજાના ઘણા સારા કામ કર્યા હતા, પણ એના મનમાં આવે તુક્કો તો ધેર વોઝ નો હ્યુમન રાઇટ્સ, એ ગમે તે નિર્ણય કરી શકે. ખ્યાલ આવ્યો તમને? અત્યારે કોઈ કરી શકે આવું? અમેરિકામાં કોઈ કરી શકે આવું? એટલે તો અમેરિકા હેપ્પી છે, અને આવું જ્યાં થાય ત્યાં લોકો હેપ્પી હોય, હેપ્પી હોય? અહીંયા અમેરિકામાં પપ્પાએ કશું ના કહી શકે, ખીજાય છે પપ્પા, કોઈ હા નથી પાડતો, એટલે લગભગ કોઈને ખીજાતા લાગતા. તમે પપ્પાને ખીજાવ છો? આવી રીતે જ્યારે નાજા જોગ્યાને જેલમાં પૂરી દીધા, પછી ભગવાન એમની રક્ષા કરવા માટે આવે છે, એ કથા આ તરંગમાં આપણે સાંભળીએ છીએ. શ્રીજી મહારાજ વેલા જાગ્યા છે, મહારાજ તો ખૂબ દૂર છે, હજી અડધી રાત થઈ છે. દરબારોને કીધું, તમે ઘોડા લઈને તૈયાર થાઓ, આપણે જવું છે. મહારાજ આટલી બધી ઉતાવળ છે નહીં. હવે મહારાજ વાત કરે છે કે ભોયરા નામનું ગામ છે, ગામમાં એક અમારા હરિભક્ત રહે છે, એ હરિભક્તને માટે અમારે જવું છે. એ ગામનો જે રાજા છે, વાજસુર ખાચરીનું નામ છે, એને અમારા દર્શન કરવાની ઈચ્છા છે. અમે ત્યાં જશું, એની બુદ્ધિ કેવી છે ખબર પડશે, મળ્યા વિના બુદ્ધિ ખબર ન પડે. કાઠી દરબારોમાં તે બુદ્ધિશાળી છે, કાઠી દરબારોમાં તેના જેટલો મોટો ગ્રાસ કોઈનો નથી, અને એને ભાગદાર બીજો કોઈ ભાઈ પણ નથી, તેમને એક જ પુત્ર છે, માટે બધો ગ્રાસ પણ તે એકને જ મળશે. વાજસુર ખાચરને ધર્મ ઉપર ભાવના છે, અધર્મ એને ગમતો નથી, કોઈ ખોટું કરે ગમતું નથી. આ પાંચાળ દેશમાં જેટલા ચોર છે તે બધા ચોરો એનાથી થરથર ધ્રુજે છે. તેમના જેટલા ગામ છે તેમાં ક્યારેય ચોર ચોરી કરવા જતા નથી. હવે આવો દંડ આપે ત્યાં કોઈ ચોરી કરવા જાય? જસદણ રાજ્યની જેટલી પ્રજા છે તે બધી કોઈ રીતે કાયદા બહાર ચાલતી નથી. જો તે રાજ્યમાં કોઈ જીવની હિંસા કરે તો તરત તેને દંડ કરવામાં આવે છે, જીવ હિંસા પણ થતી નથી. દારૂને પાપરૂપ જાણીને તેણે દારૂ પીવાનું છોડી દીધું છે. અમને પ્રસિદ્ધ ધર્મ જાણીને તે રાત દિવસ મળવાને ચાહે છે. ધર્મ પાળનારાને જો બીજો ધર્મ પાળનારો મળે તો તેને ઘણો આનંદ થાય. કોણ વાત કરે છે? આ શ્રીજી મહારાજ. ધર્મ પાળનારા વ્યક્તિને બીજો ધર્મ પાળનારો જો મળે તો એને અતિશય આનંદ થાય. ભગવાનના ભક્તને તમે સ્કૂલમાં ગયા હો, કોલેજમાં ગયા હો, ડોમમાં ગયા હો, અને તમે જે રૂમમાં રહેવાના હો એ જ રૂમમાં કોણ આવવાનું તમને ખબર નથી, તમે બે છોકરા અચાનક ભેગા થાઓ અને એ પણ ભગવાન સ્વામિનારાયણનો ભક્ત હોય, તો તમને આનંદ થાય કે ના થાય? કેટલો થાય આનંદ? થાય ને. તમે સ્કૂલમાં જાઓ, નવી સ્કૂલમાં એડમિશન મળ્યું હોય, નવા ટાઉનમાં ગયા હો, સ્કૂલમાં એડમિશન મળે, પહેલા જ દિવસે તમે જાઓ અને તમારી સ્કૂલમાં જો કોઈ ભગવાન સ્વામિનારાયણનો ભક્ત ચાંદલો સરસ મજાનો કરી ચોટલી પહેરી રાખીને આવ્યો હોય તો તમને કેટલું ગમે? ગમે ને. ધર્મવાળાને ધર્મવાળો મળે તો ગમે, એવી રીતે અધર્મવાળાને કોઈ અધર્મવાળો મળે તો ગમે. જે માણસ પોતે જેવો છે ને એને સામેવાળો એવો મળે તો જ ગમે. એટલે આપણે જો ધર્મવાળા રહેવું હોય તો આપણે કોનો સંગ કરવો જોઈએ? કોને મિત્ર બનાવવા જોઈએ? ધર્મવાળાને. સારા માણસોને મિત્ર બનાવીએ તો સારા બનીએ છીએ. શ્રીજી મહારાજ આ બધી વાત કરે છે. રાજા મૂળ તો સારો છે, એને ધર્મવાળા ગમે છે, અધર્મ કોઈ કરે ખોટું કરે ગમતું જ નથી, એટલે અમને એમ થાય છે કે અમે જઈએ અને રાજાને દર્શન આપીએ. ધર્મ પાળનારા જો કોઈ વ્યક્તિને અધર્મી માણસ ભેગો થાય તો એને ગમતું નથી. આટલું કહીને શ્રીહરિ ચાલતા થયા, ગામની બહાર આવ્યા, અશ્વને ખૂબ તેજ ગતિથી દોડાવ્યો અને ભોંયરા ગામ પહોંચ્યા.
જેઠસુર ભક્ત રાબાચારણ હતા તે ભોંયરા ગામના કાઠી ભક્ત નાજા જોગિયાને સમાચાર આપવા માટે ગયા હતા. તેણે જઈને તે કાઠી ભક્તને શ્રીહરિ પધારવાના છે આવા સમાચાર આપ્યા. નાજા જોગિયાને તો જેલમાં પૂર્યા હતા. નાજા જોગિયાને એમ છે કે હવે શું થશે મને ખબર નથી, એટલા બધા જેલમાં નાજા જોગિયા દુઃખી દુઃખી થઈ ગયા છે, જેલમાં છે અને ત્યાં આવીને એમને સમાચાર મળ્યા છે. જુઓ, ગયે પ્રાણ નયે આયે સો પ્રાણા, શ્રવણ સુનત હે આયે ભગવાના. ગયે પ્રાણ નયે આયે સો પ્રાણા, શ્રવણ સુનત હે આયે ભગવાના. નૃપને તેરાયે દિયે ડારા, તુમ સત્સંગે કે વાત હો સારા. નાજા જોગિયાના પ્રાણ આંખમાં આવી ગયા હતા. બસ હવે મરવાની તૈયારીમાં હતા. એને એમ હતું બસ હવે મૃત્યુ મારી સામે છે. પ્રાણ આંખ સુધી પહોંચી ગયા હતા. પરંતુ કાઠી ભક્ત નાજા જોગિયાને જ્યારે સમાચાર મળ્યા ત્યારે ઓહો એને એટલો બધો આનંદ થયો. ગયે પ્રાણ નયે આયે સો પ્રાણા, એના પ્રાણ જે નીકળી જવાના હતા એના શરીરમાં પાછા જાણે નવું ચેતન્ય આવ્યું હોય, નવો પ્રાણ આવ્યો હોય, આટલો આનંદ થયો. શ્રીહરિ પધારવાના છે એવું જાણી અપાર આનંદ થયો. ભગવાન શ્રીહરિ પધારે છે આવો શબ્દ સાંભળતાની સાથે ગયેલા પ્રાણ હતા એ પાછા આવી ગયા હોય આવો આનંદ થયો. કેમ જે દરબાર વાજસુર ખાચરે તે ભક્તને બોલાવીને ડારો દીધો હતો, તમે સારા સત્સંગી છો, આવતીકાલે તારા પ્રભુ સ્વામિનારાયણ જો નહીં આવે અને મને દર્શન નહીં આપે તો હું તને છોડીશ નહીં, તારા બંને ઢીંચણ ભાંગી નાખીશ, અને જો એને દર્શન આપશે તો તેને હું સાચા ભગવાન માનું, અને જો કાલ બપોર પહેલાં ન આવે તો હું તેમને પ્રભુ માનીશ નહીં. ભગવાન હોય તો કેવા હોય? અંતર્યામી હોય, ભક્ત વત્સલ હોય. ભક્ત ગમે ત્યાંથી ભગવાનને ભાવથી પુકારે ને તેની રક્ષા કરવા માટે હાજર થાય એને ભગવાન કહેવાય. સાચી વાત ને? પૂજ્યપાદ ગુરુજીએ કથા કરી છે ને, નમન હું કરો વિશ્વપાળને, કરગરે કહું ભક્તે બાળને, અરજ માહરે ઉર માધરો, વિપત માહરે શ્રી હરે હરો. આ કથામાં એવા એવા પ્રસંગો ગુરુજીએ કહ્યા છે કેવી કેવી ભક્તોની રક્ષા કરી. ભગવાન ભક્ત વત્સલ છે, ભગવાન ભક્ત પ્રતિ પાલક છે, ભગવાન શરણાગતને સદા સુખ આપનારા છે ગમે તેવો ભક્ત હોય. પણ આર્તનાદી જ્યારે પુકારે છે ને ત્યારે ભગવાન એના ગુના સામે જોતા નથી, એની રક્ષા કરવા ભગવાન પધારે છે. પાંડવોએ ભૂલ કરેલી, સાગરમાં આગળ વાત આવી ગઈ, જુગાર રમ્યા. ભગવાનના ભક્ત હતા અને જુગાર રમ્યા. મહાભારત તો એમ કહે છે બે વાર જુગાર રમ્યા છે. જુગારમાં પોતાની સ્ત્રી પતિવ્રતા નારી દ્રૌપદીને મૂકીને હારી ગયા. કેટલી ભૂલો કરી, જુગાર રમ્યા, બે વાર રમ્યા, પત્નીને જુગારમાં મૂકી દીધી, ભાન ભૂલી ગયા અને પત્નીને હારી ગયા. તેમ છતાં આટલી બધી પાંડવોએ ભૂલો કરી હોવા છતાં પણ ભગવાનને આર્ત સ્વરે જ્યારે પુકાર્યા છે ને ત્યારે દ્રૌપદીની રક્ષા ભગવાને કરી, પાંડવોની રક્ષા પણ ભગવાને કરી. ભક્ત ભૂલ કરે છે પણ ભૂલ કરીને પાછો વળી જાય છે એટલે ભગવાનની રક્ષા કરે છે. એ તુમ પ્રભુ અશરણ શરણ કહાવે, જાકો કોઈ નહીં આ જગ મે, જાકો કોઈ નહીં આ જગ મે, એ તાકે તુમ હો નાથ સહાયે. તુમ પ્રભુ અશરણ શરણ કહાવે. ભગવાન તો ભક્ત પ્રતિપાલક છે, ભક્ત ભાવથી પુકારે ત્યારે ભક્તની રક્ષા કરવા માટે હાજર થાય.
તારા ભગવાન સ્વામિનારાયણ ક્યાં છે, કેટલા દૂર છે એ મારે નથી જાણવું, જો સાચા હશે તો કાલ સુધીમાં તારી રક્ષા કરવા આવશે અને મને દર્શન આપશે, જો દર્શન નહીં આપે, તારી રક્ષા કરવા નહીં આવે, તો તારા ભગવાન ખોટા, તારો સત્સંગ ખોટો અને તું પણ ખોટો, મરવા માટે તૈયાર થઈ જા. આમ દંડ આપેલો, આવી શિક્ષા કરેલી. અને શું કહ્યું હતું, જો બપોર સુધી વાટ જોઈશ નહીં આવે ને તો મોટા ગુનેગારને જેવો દંડ આપું છું ને એ દંડ તને આપીશ, તારા બંને ઢીંચણ ભાંગી નાખીશ. તેથી કાઠી હરિભક્ત નાજા જોગ્યા ના જાણે પ્રાણ શરીરમાંથી નીકળી ગયા હોય એમ શરીરની કંઈ સુધબુધ રહી નહીં. રાજદંડ થાય ત્યારે ગમે તેવો માણસ હોય દાદા શું થાય, આજે પણ એવા દાખલાઓ બને છે. ક્યારેક ક્યારેક ભગવાનનો ભક્ત વગર વાકે પીલાઈ જતો હોય છે. હમણાં થોડા વર્ષો પહેલાની એક ઘટના, મુંબઈમાં ખૂબ સારા ભગવાનના ભક્ત પુરુષોત્તમભાઈ મિસ્ત્રી કાકા, એટલા પરમ આદરણીય ભગવાનના ભક્ત છે, આપણે હૃદયથી સંભાળીએ ને આપણને અંતરમાં ટાઢું થાય, આવા મિસ્ત્રી કાકા હરિભક્ત છે. મિસ્ત્રી કાકાના દીકરા નિલેશભાઈ છે, નિલેશભાઈના દીકરો નીલકંઠ છે, આખો પરિવાર વિરસદના જ્ઞાનજીવન સ્વામી એમનો અતિ કૃપાપાત્ર છે, આપણા પૂજ્યપાદ ગુરુદેવ એમનો પણ અતિ કૃપાપાત્ર છે. આ નિલેશને મુંબઈમાં જોબમાં કોઈક માણસે બહુ મોટું પૈસાનું આઘું પાછું કર્યું, એ માણસ ફરાર થઈ ગયો રાતોરાત, અને બધો ટોપલો આવ્યો નિલેશભાઈ ઉપર. નિલેશભાઈને પકડીને રિમાન્ડ ઉપર લીધા, બોલ આટલા પૈસાનું તે શું કર્યું, ક્યાં ક્યાં નાખ્યા, તમને ખબર છે ને કેવી સજા હોય એમાં, કેવી રીતે પીડા આપે. અને કદાચ આ રિમાન્ડ એવી હતી, આ દંડ એવો હતો કે એને પહેલી કેટેગરી નહીં, બીજી કેટેગરી નહીં, ત્રીજી કેટેગરીની સજા થાય એવી હતી. નિલેશભાઈએ ત્યારે બીજા જે મહારાજના ભક્તો હતા, આપણે યોગેશભાઈ બ્રહ્મભટ્ટ વગેરે, એમને દ્વારા ગુરુજીને તાત્કાલિક સમાચાર મોકલ્યા, તમે ગુરુજીને વિનંતી કરો. ગુરુજીએ કીધું મને વાત કરાવો ગમે તે રીતે કરીને. આ બધું ચાલતું હતું, વચ્ચે સમય મળ્યો, ગુરુજી સાથે વાત કરાવી. ગુરુજીએ કહ્યું, નિલેશ તમે જો ગુનેગાર હો, ભૂલ કરી હોય તો મહારાજની આજ્ઞા પ્રમાણે સ્વીકારી લેજો. નિલેશ ફોનમાં એટલું બધું રડ્યા, એમણે કહ્યું કે ગુરુજી મેં ભૂલ કરી જ નથી, હું કેવી રીતે, મને ખબર જ નથી, અણસાર પણ નથી, એક ઓફિસમાં અમે કામ કરતા હતા એટલી મને ખબર છે, પેલો માણસ તો ભાગી ગયો છે. ગુરુજીને દયા આવી ગઈ. ગુરુજીએ કહ્યું, ભગત તમે કંઈ પણ ભૂલ કરી નથી ને, ગુનો કર્યો નથી ને, અમે મહારાજને પ્રાર્થના કરશું, એ લોકો ભલે પૂછે, તમે શાંતિથી મહારાજને સંભાળીને જવાબ આપજો, પણ તમારો વાળ પણ વાકો નહીં થાય. તમે નહીં માનો, આખી ઘટનાના જે સાક્ષી હોય ને, એ નિલેશભાઈની એ સમયની પરિસ્થિતિ જેણે જોઈ હોય ને, એને પકડીને લઈ ગયા, જેલની અંદર ગોંધી રાખ્યા, કેવી કેવી પ્રકારની સજાની વાતો કરી, સજા સામે આવી જાય, ચાર ઓફિસર ઊભા હોય, પાંચ ઓફિસર ઊભા હોય, એક મારવા જાય, હાથમાં ચાબુક લે, બરફની પાટ ઉપર સુવારવાના, ચારમાંથી એકના હૃદયમાં ભગવાન વસે, નહીં નહીં આ માણસ નિર્દોષ લાગે છે, આને છોડી મૂકો, નહીં નહીં આ દંડ આને ન કરવો જોઈએ, એના ચહેરાને તમે વાંચો, કોઈક નિર્દોષ માણસ આવી ગયો છે, તપાસ ઊંડી કરો. આમ કરતા કરતા જેટલા દંડ આવ્યા ને સામે, બધા દંડમાંથી નિર્દોષ નીકળી ગયા દાદા. આ હમણાંની ઘટના તમને કહું છું, પોતાના ભક્તની ભગવાન રક્ષા કરે છે, ભગવાન સિવાય બીજો કોઈ એવો સમર્થ નથી કે જીવની રક્ષા કરી શકે. પળે પળે કરો પ્રતિપાળ જીવન જાણું છું, એ બીજો એવો કોણ દયાળ જીવન જાણું છું, આજ સુધી પણ મારે જીવન જાણું છું, રાખો છો ખબર સારે જીવન જાણું છું. ડગલે ને પગલે રક્ષાના કરનારા મહારાજ છે, પણ અજ્ઞાની જીવ એ છે, દુઃખ આવે તો પણ જગતને યાદ કરે, ભગવાનને યાદ નથી કરતો. સામાન્ય ભાષામાં એટલા માટે કહેવાય છે, ભગવાન કેવા છે, સંકટ સમયની સાંકળ છે, સંકટ સમયની સાંકળ છે. ખરેખરું સંકટ જીવ ઉપર આવે ને ત્યારે પૈસા નહીં, પરિવાર નહીં, પાવર પ્રોપર્ટી નહીં, પાવર નહીં,
સત્તા નહીં, સંપત્તિ કશું આપણી રક્ષા કરવા આવતું નથી, કેવળ ને કેવળ એક પુરુષોત્તમ નારાયણ જ રક્ષાના કરનારા છે. એટલા માટે તો ભક્તિ કરવાની, એટલા માટે તો ભજન કરવાનું. આવી રીતે દાદા જેલમાં પૂરી દીધા હોય, ઢીચણ જે ભાંગી નાખનારા હોય, બરાબર, રાજા એક આવું ક્રૂર ફરમાન કરી દીધું હોય કે આ સજા તને મળશે, શ્રીજી મહારાજ એ ભક્તની રક્ષા કરવા માટે નીકળ્યા છે. જુઓ, નાજા ભક્ત આખી રાત ધ્યાનમાં બેસી રહ્યા, ભગવાનને સંભાળતા રહ્યા, પણ મનમાં વિચારે છે ભગવાન તરત ક્યાંથી આવશે, હવે તો ચોક્કસ મૃત્યુ થવાનું, કોઈ સંદેહ નથી. હવે તેને માટે બીજો ઉપાય પણ શું કરવો, ગમે તેવો માણસ હોય, પણ આવા સંજોગમાં એના વિચાર બદલી જાય, દાદા ના બદલી જાય? આપણને થોડી ઘણી તકલીફ થઈ હોય તો એ વિચાર બદલી જાય છે, તો આવું સામે મોટું દુઃખ આવ્યું હોય તો કેટલું ડિપ્રેશન થઈ જાય. આખી રાત મહારાજને સંભાળે છે, મનમાં વિચારે છે ભાગીને જતો રહું, પણ ક્યાં જાઉં, અને કદાચ જતો રહું તો સત્સંગની લાજ જાય, અપકીર્તિ થાય, ગયેલી લાજ ફરીથી આવતી નથી, અને સત્સંગમાં મુખ પણ કેવી રીતે દેખાડું. હવે તો મારા મહારાજને જેમ ગમે તેમ મહારાજ કરશે, સોંપી દીધું મહારાજને બસ. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથો મે, જીવનમાં આટલું શીખી જાઓ બસ. દરેક પાસે એક એવો મૂંઝવણનો સમય આવે છે ને રસ્તો જ ન દેખાય, આમ જાઓ કે આમ જાઓ, આ કરું કે આ કરું, દરેકના જીવનમાં એવી મૂંઝવણ આવે છે. એવા સમયે બસ એક કામ કરતા શીખી જાઓ, મહારાજને સોંપતા શીખી જાઓ. એવા સમયમાં બીજું કામ શીખી જાઓ, કયું? અતિ મૂંઝવણ થાય ત્યારે મોટા પુરુષ પાસે નિખાલસ ભાવે એકરાર કરો, ગુરુજી તમે જેમ કેમ કરવું છે બસ. મેં મારી આંખથી એવા દાખલાઓ જોયા છે, ભાંગી પડેલા હરિભક્તો ગુરુજી પાસે આવ્યા હોય, હૃદયથી વાત કરી હોય, ગુરુજી આજ્ઞા કરી હોય એ પ્રમાણે પગલું ભરે, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે એને પોતાને અહેસાસ થાય છે આ મોટા પુરુષમાં રહીને મહારાજે મારી રક્ષા કરી, બધું સોંપી દીધું. સો દુઃખ જાણી તરત હરિ આયે, સો દુઃખ જાણી તરત હરિ આયે, સુની ખબર આનંદ અતિ પાયે, સુની ખબર આનંદ અતિ પાયે, હરિ સન્મુખ દોડે તે હિવારા, હરિ સન્મુખ તે દોરે તે હિવારા, તન કે ન કછુ રહી સંભારા, તન કે ન કછુ રહી સંભારા. કાઠી ભક્તનું દુઃખ જાણીને ભગવાન શ્રીહરિ તુરંત આવ્યા, અડધી રાત્રે દોડીને આવ્યા. તત્કાળ શ્રીહરિ આવ્યા છે આ સમાચાર સાંભળતાની સાથે નાજાજ ભક્તને અપાર આનંદ થયો. તત્કાળ શ્રીહરિની સન્મુખ દોડીને આવ્યા, તેમને શરીરની કંઈ ભાળ રહી નહીં, હજી તો દિવસ બે ઘડી ચડ્યો હતો, એટલી વારમાં તો શ્રીહરિ આવી પહોંચ્યા. એટલે તે ભક્ત શ્રીહરિના ચરણોમાં પડ્યા, કંઠ ગદગદ થઈ ગયો, હૃદય ભરાઈ આવ્યું, મનમાં આનંદ થયો, અત્યંત ઉત્સાહ જાગ્યો, જેનું વર્ણન કરી શકાતું નથી આવો આનંદ થયો. તે વેળાએ મરક મરક હસતા ભગવાન શ્રીહરિ બોલ્યા, તમને તો બહુ ઉત્સાહ થતો જણાય છે, આનું કંઈ કારણ હોવું જોઈએ. હવે ભગવાન જાણે એકદમ અજાણ્યા બની ગયા, જો અંતર્યામી છે, કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ છે, આ મહારાજની લીલા, ભગવાનની આ જ લીલા, જાણે છે છતાં કેવા બની ગયા, તમને આટલો બધો આનંદ દેખાય છે એનું કારણ શું? ભૂખ્યાને ભોજન મળે તો આનંદ થાય કે ના થાય? પાણી વિના માણસ તડફડતો હોય અને ગંગા જળ એને મળી જાય તો આનંદ થાય કે ના થાય? મહારાજ પૂછે છે તમને આટલો બધો આનંદ કેમ થયો? ત્યારે તે ભક્તે બંને હાથ જોડ્યા અને શ્રીહરિને કહ્યું, આજ આપ જો ના આવ્યા હોત ને તો મારું મોત મારે પાસે આવી ગયું હોત. આપે મને મોતથી ઉગાર્યો છે, ઘણી મોટી પ્રભુ સહાય કરી છે, તે જોઈને મને આનંદ કેમ ન થાય? આ આનંદને હું મારા મુખથી કહી શકું એમ નથી, આવો આનંદ થયો છે.
हे पाम्या पाम्या रे भव जळ पार श्री हरि संत मळे, वाम्या वाम्या रे दुख पार श्री हरि संत मळे, नाम्या नाम्या रे शिष प्रभु पाय શ્રી હરિ સંત મળી। કેટલી અદ્ભુત વાત! આ સંસાર રૂપી સાગરને તરવો છે, એક જ રસ્તો, કયો? સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની કલમે લખાયેલી આ વાત કરું છું। સંસાર સાગરને તરવો છે, એક જ ચાવી, કઈ? શ્રી હરિ સંત મળી। દુઃખને ટાળવા છે, એક જ રસ્તો, કયો? શ્રી હરિ સંત મળી। જીવનમાં સુખ મેળવવું છે, એક જ રસ્તો, કયો? શ્રીહરિ સંત મળી। અચાનક આવેલી અણધારી આપત્તિથી ઉગરવું છે, એક જ રસ્તો, કયો? સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની આ દિવ્ય પંક્તિઓ, એના ઉપર પૂજ્ય ગુરુજીએ યજ્ઞેશ ભગતના ઘરે હમણાં નવા ઘરનું ઓપનિંગ કર્યું ને, તે દિવસે સભા કરેલી। સભી દર્દ કી એક હી ચાવી, ભગવાનને ભગવાનના સંત બસ। એ પામ્યા પામ્યા રે ભવ જળ પાર શ્રી હરિ સંત મળી, વામ્યા વામ્યા રે દુઃખ અપાર શ્રી હરિ સંત મળી। આવી પંક્તિઓ વારંવાર ગાયા કરીએ, વિચાર્યા કરીએ, આપણું હૃદય આનંદથી ભરાઈ જશે, આનંદથી છલકાવા લાગશે। મહારાજે આ સત્સંગમાં એટલો પ્રતાપ મૂક્યો છે ને, એટલું ઐશ્વર્ય મૂક્યું છે ને, મને એટલા બધા દાખલાઓ યાદ આવે છે અત્યારના, જે મારી આંખ સામે જોયેલા હોય। શ્રીજી મહારાજ પ્રગટ છે, આ સત્સંગ પ્રગટ છે, એવા મોટા પુરુષોની અંદર મહારાજ રહીને પ્રગટ જેવું કાર્ય કરે છે અત્યારે। હમણાંનો દાખલો, આપણા મેકનના ભક્તો આવતા હતા, અડધી રાત હોય, આવું મોટું એક્સિડન્ટ થાય અને આવી રીતે રક્ષા થાય, કોઈ બિલીવ કરી શકે? ગાડીમાં નાના ચાર દીકરાઓ હોય, ગાડી આટલી બધી ઉછળે, આટલા બધા ગુલાટિયા ખાઈ જાય, તો પણ દાદા કોઈનો વાળ વાકો ન થયો, કોણે રક્ષા કરી, કોણે બચાવ્યા? શ્રી હરિ સંત મળી, ભગવાનને ભગવાનના સંત। એકલા ભગવાન નહીં હા, કારણ કે જેને ભક્તમાં ભાવ છે ને, સંતમાં ભાવ છે ને, એને જ ભગવાનમાં ભાવ છે। ભગવાનને રાજી કર્યાનો એ જ ઉપાય છે, મન કર્મ વચને કરીને ભગવાનને ભગવાનના સંતની સેવા કરવી। જેણે ભક્તની સંતની સેવા નથી કરી, એના ઉપર ભગવાન રાજી થતા જ નથી ક્યારેય। આ વચનામૃતનો સિદ્ધાંત છે। વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, આજ દિવસ સુધી જે કોઈનું રૂડું થાય છે, તેણે આ જન્મે કે ગયા જન્મે ભગવાન અને ભગવાનના ભક્તની ખૂબ સેવા કરી છે ને, એને લીધે જ રૂડું થાય છે। આ દુનિયામાં જે કોઈનું રૂડું થાય છે, મારી પાસે કંઈક સારું છે, તમારી પાસે કંઈક સારું છે, આ બધાનું એક જ કારણ છે, આ શ્રીજી મહારાજની વાત છે, આ વૈદિક વાત છે, આ શાસ્ત્રીય વાત છે, હજારો લાખો કરોડો આવી બીજી વાતો છે, પણ એક મહારાજના શબ્દો ખાલી હું તમને સંભળાવું છું, જે કોઈનું સારું થાય છે એ બધાની પાછળ એણે આ જન્મે અથવા ગયા જન્મે ભગવાન અને ભગવાનના સંતની મન કર્મ વચને કરીને સેવા કરી છે ને, એટલે સારું થાય છે। આ સંસારમાં આપત્તિ આવવાની જ છે। ગોપાળાનંદ સ્વામીએ વાત કરી કે આ સંસારમાં ભલે મૂર્તિનું સુખ છે, અક્ષરધામ જેવું સુખ છે, પણ તેમ છતાં અક્ષરધામના સુખમાં ને આ લોકના અક્ષરધામના સુખમાં ફેર છે। શું ફેર છે? આ લોક તો શેરડીના સાંઠા જેવો છે, શેરડીના સાંઠામાં મીઠાશ એટલી જ હોય, પણ છોતા ઉતારવા પડે પછી મીઠાશ મળે, એ મીઠાશ થોડી મળે ત્યાં પછી વચ્ચે ગાંઠ આવે દાદા, અને ગાંઠ જો તોડતા ના આવડે તો શું થાય? મોઢું છોલાઈ જાય, દાંત પડી પણ જાય, લોહી પણ નીકળી જાય, થાય કે નહીં? અને અક્ષરધામનું સુખ કેવું છે? એ જ શેરડીના રસ જેવું, શેરડીના રસમાં મીઠાશ હોય પણ છોતા આવે, ગાંઠ આવે, છોલવી પડે, પીલવી પડે, ચૂસવી પડે, દાદા વિચારો તમે, આ લોક એવો છે, દુઃખ પ્રધાન છે। બે દિવસ પહેલા મહારાજે વાત કરી, આ દુનિયામાં અને દેહમાં દુઃખ સિવાય બીજું કશું નથી, દેહ અને દુનિયા દુઃખ ધામ છે, મહારાજ બોલ્યા। આ દેહમાં અને આ દુનિયામાં દુઃખ સિવાય બીજું કશું નથી,
એમાં જે સુખને શોધે છે એ તો સુખનો માર્ગ જ ભૂલેલા છે. આપણે બધા ભૂલેલા છીએ, ભટકેલા છીએ, અજ્ઞાની છીએ. બસ આ રસ્તેથી આપણે પાછા વળવાનું છે. મૂર્તિમાં સુખ શોધીશું ને આપણો બેડો પાર થઈ જશે. મૂર્તિ સાથે આપણે સંબંધ જોડીશું ને, હથેવાળો હરિસંગાથે મેં કીધો રે, ભૂમાનંદ કહે જન્મ સુફળ કરી લીધો રે. મહારાજ કેવી સરસ વાત આવે છે જુઓ. અજ્ઞાની બની ગયા, નાજા જોગ્યાએ બધી વાત કરી. અરે પ્રભુ, હું તો મૃત્યુના મોઢામાં બેસી ગયો હતો, તમે મારી રક્ષા કરી. તમે ન આવ્યા હોત ને તો આવતીકાલનો સૂરજ હું જોવાનો હતો કે ન જોવાનો તો મને ખબર નહોતી. આવું મોટું દુઃખ આવ્યું હતું, તમે મારી રક્ષા કરી, મને આનંદ કેમ ન થાય. નાજા ભક્તે જે વાત બની હતી તે બધી કહી. ત્યારે મુખાડો રૂમાલ રાખીને શ્રીહરિ મંદ મંદ હસવા લાગ્યા. પછી શ્રીહરિ સાથે જે દરબારો હતા તેમને શ્રીહરિએ વાત કહી સંભળાવી, અને આ બધું સંભળાવ્યું ને કહ્યું, આજ તો આ નાજા ભક્તનું મોત આવ્યું હતું, પણ હરિ ઈચ્છાથી આપણે અહીં દોડીને આવી ગયા. એમ બધી વાત મહારાજે વિસ્તાર કરીને કરી. પછી નજીકમાં સુંદર સ્વચ્છ પાણી હતું, ત્યાં જઈને શ્રીહરિ ઊભા રહ્યા અને કહ્યું, હવે કોઈ વાતની ઉતાવળ નથી, આ ભક્ત ઉગરે એટલા માટે અમે અહીં જલ્દીથી આવ્યા છીએ. આ ભક્તની રક્ષા કરવી હતી માટે આપણે આવ્યા છીએ. હવે ઉતાવળ ન કરશો, સહુ આનંદથી સ્નાન કરો, બધા સંકટોનો નાશ થઈ ગયો છે. અને અમે જે દરબાર વાત્સુર ખાચરને માટે આવ્યા હતા તેઓ તો જસદણથી અહીંયા જ આવી ગયા છે. અહીંયા નાજા જોગ્યા એક જ હરિભક્ત છે, તે તો અહીંયા આવીને મળી ગયા. હવે બધી વાત પૂરી થઈ ગઈ. હવે જે સંતોના રથ પાછળ આવી રહ્યા છે તેમને પણ અહીં આવવા દો. આવું બોલીને શ્રીહરિ શૌચ કરવા ગયા. પાછા આવીને કાઠી નાજા ભક્તને દરબારની પાસે મોકલ્યાને કહ્યું, તમે જાતે જાઓ, હવે તમારી માથે કોઈ જાતનો ભય નથી, અમે આવી ગયા છીએ, તમે નિર્ભય થઈ ગયા છો. પછી શ્રીહરિ ત્યાં સ્નાન કરવા રોકાયા અને નાજા જોગ્યાને વાત્સુર ખાચર દરબાર પાસે મોકલ્યા. નાજા જોગ્યા દરબાર પાસે આવ્યા. દરબાર પહાડ ઉપર મોટો કિલ્લો કરાવીને તેમાં રહેતા હતા. આજે પણ રોડ ઉપરથી તમે નીકળો, જસદણથી થોડા આગળ જાઓ, આ કિલ્લો દેખાય છે. ઘણા બધા સંતો ભક્તો જાણે છે, ઘણા ટુરિસ્ટો આજે આ કિલ્લો જોવા જાય પણ છે. એ સમયના ગુજરાતના સમૃદ્ધ રાજામાંનો એક રાજા, કથા પ્રમાણે એવું છે, આ ડુંગર એના ઉપર જે કિલ્લો છે એ કિલ્લાનું નામ છે હિંગળોગઢ. ઇતિહાસમાં આ વાસુર ખાચરના પૂર્વજો વિકા ખાચર હતા, જે શક્તિપીઠ કહેવાય છે હિંગળાજ દેવીની, કરાંચીમાં, આજે પાકિસ્તાનમાં. આ કરાંચીમાં હિંગળાજ દેવીની જે શક્તિપીઠ છે, શક્તિના ઉપાસક હતા, માતાજીના મહાન ભક્ત હતા, અપાર શ્રદ્ધા હતી, પગે ચાલીને દર્શન કરવા જાય. વિકા ખાચર દર્શન કરવા આવ્યા, માતાજી સાક્ષાત પ્રગટ થયા. ઈસવીસન 1660માં વિકા ખાચરને પ્રગટ દર્શન આપી માતાજીએ કહ્યું કે તું આ ડુંગર છે એ ડુંગર ઉપર કિલ્લો બનાવજે, તારી બધી સંપત્તિ કિલ્લામાં રાખજે, અમારું નાનું મંદિર પણ બનાવજે, અમે એ તારા કિલ્લામાં રહીશું અને તારી કિલ્લાની, તારી, તારા પરિવારની અને તારા ખજાનાની રક્ષા અમે કરીશું. આવા આશીર્વાદ આપેલા. એટલે વિકા ખાચરે આ મોટો ગઢ બનાવેલો, જબરજસ્ત ગઢ છે આજે કિલ્લો. અને પોતાનું બહુ મોટું પરગણું હોવા છતાં પોતે ત્યાં જ રહેતા, અપાર મિલકતો હોવા છતાં પોતાની બધી સમૃદ્ધિ ત્યાં જ રાખતા. એટલે આવે છે, દરબાર વાત્સુર ખાચરે પોતાની જેટલી રાજ્ય સમૃદ્ધિ હતી તે બધી કિલ્લામાં જ રાખેલી, કારણ કે એને આશીર્વાદ હતા એની આખી પરંપરાને. આ કિલ્લાની અંદર રહેલો વિશાળ રાજમહેલ હતો અને ખાનપાન વગેરેની બધી સગવડ પણ ત્યાં કરાવી હતી. પહાડ ઉપર કિલ્લામાં પાણીના ટાંકાઓ ભર્યા હતા, ક્યારે પાણી ખૂટતું નહીં, કોઈ શત્રુ ત્યાં પ્રવેશ ન કરે એટલા માટે સતત ચોકી કરાતી હતી. કિલ્લામાં જેટલા બુરજ હતા તે બધા ઉપર તોપો ગોઠવેલી હતી, શત્રુઓ તો તોપોને દેખીને થરથર ધ્રુજી જતા હતા. નાજા જોગ્યા નામે તે કાઠી હરિભક્ત દરબારની પાસે આવ્યા, તેમને બધી વાત કરી. હે દરબાર, આપના પુણ્યને લીધે ભગવાન સ્વામિનારાયણ પધાર્યા છે, આવા સમાચાર આપ્યા. ગામની બહાર તેઓ સ્નાન કરે છે,
મને દર્શન આપ્યા અને આ સમાચાર આપવા માટે મને મોકલ્યો છે, હું આપને તેથી આ સમાચાર આપવા આવ્યો છું. અચાનક આવી રીતે ભગવાન સ્વામિનારાયણ ક્યાં વિચરણ કરતા હશે, કેટલા દૂર હશે શું ખબર, અને આવી પહોંચ્યા અડધી રાત્રે. સમાચાર સાંભળીને રાજ્ય સિંહાસન ઉપર બેઠેલા દરબાર એને ઘણો આનંદ થયો અને બોલી ઉઠ્યા, સહજાનંદ સ્વામી ખરા છે, તેઓ ખરેખર સાચા સત્પુરુષ છે. નૃપ ભયે આનંદ તખત પર સો બેઠે તેઓ સ્વામી સહજાનંદ સત્પુરુષ સાચે ઉખરે, સત્પુરુષ સાચે ઉખરે. રાજા મહારાજાઓ હતા, એને સીધો ભગવાનપણાનો ભાવ ન જાગે આપણે સમજી શકીએ છીએ, એટલે શું બોલ્યા કે તમારા ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી ખરા છે, સાચા છે, સાચા સત્પુરુષ છે, કોઈ સમર્થ છે, આવું બોલ્યા. હે કાઠી, તારો સત્સંગ પણ સત્ય છે, તું ભાગ્યશાળી છે, તને આવો સત્સંગ મળ્યો. આ ભગવાન સ્વામિનારાયણનો સત્સંગ છે ને, આવી હજારો કસોટીમાંથી પસાર થયેલો છે આ સિદ્ધ ભગત. બીજા મતપંથની જેમ આ નીકળી પડેલો મતપંથ નથી, હજારો લાખો રાજા મહારાજાઓ એની આવી આકરી પરીક્ષામાંથી પસાર થયેલો આ સત્સંગ છે. એટલે તો આપણે કહીએ છીએ ને કે આ સત્સંગમાં મહારાજ પ્રગટ છે. તે દિવસે મહારાજ રક્ષા કરતા હતા, આજે પણ ભક્તોની રક્ષા મહારાજ આવી જ રીતે કરે છે. આજે પણ ભગવાનના ભક્તો એવી એવી વાતો કરે ને. હમણાં જયંતભાઈ મંદિરે દર્શન કરવા આવ્યા હતા, એમનો જન્મદિવસ હતો. એમના સસરા ડભોઈવાળા ભગવાનજી દાસભાઈ, ભગવાનજી દાસભાઈ રેડિયોવાળા કહેવાતા, વચનામૃતના બહુ સારા અભ્યાસી હતા. અમે ખૂબ નાના 27-28 વર્ષ પહેલાંની વાત કરું, 91-92ની 1991-92ની વાત કરું. 91-92માં ગુરુજીએ અમને સંતોને ડભોઈ મોકલાવેલા, અમે ત્યાં રહેલા. આ ભગવાનજીભાઈ આવે, વચનામૃત વાંચે, કથા પણ બહુ સારી કરે, ભગવાન સ્વામિનારાયણની સર્વોપરી નિષ્ઠા એવી જબરજસ્ત. સત્ય ઘટના કહું છું, હું એટલા માટે કહું છું, વારંવાર આવા દાખલા સાંભળું છું વારંવાર. ગુરુજી સાથે એમને અપાર હેત, મૂળ કંડારીના વસેલા ડભોઈમાં રેડિયાની દુકાન, આજે પણ આખો ડભોઈનો સત્સંગ એમને સારી રીતે જાણે. એ ભગવાનજીભાઈના જમાઈ એમણે મને વાત કરી. આ ભગવાનજીભાઈ એમણે પોતાના ફોઈની બહુ સેવા કરી હશે, એટલે ફોઈએ પોતાની જમીન હશે એ ભગવાનજીભાઈ નામે વિલ કરી આપ્યું. ભગવાનજીભાઈને કંઈ લાલચ નહોતી, પણ વિલ કરી દીધું, રાજી થઈને ભેટ આપી. ફોઈ તો ધામમાં જતા રહ્યા, દીકરાઓને ગમ્યું નહીં, દીકરાએ કોર્ટમાં કેસ નાખ્યો. વર્ષો સુધી કેસ ચાલ્યો, વર્ષોના વર્ષો સુધી કેસ ચાલ્યો. વકીલો લડ્યા કરે, દર વર્ષે ખર્ચો કરવાનો. ભગવાનજીભાઈ થાક્યા, જવાનું હતું નહીં, કોર્ટમાં જવાનું હતું નહીં, વકીલો ઉકેલો જ લડે, પણ એટલા વર્ષોથી કેસ ચાલતો હતો, કોઈ નિવેડો આવે નહીં, દર વર્ષે પૈસા નાખવાના. આ ભગતને તો લાલચ હતી નહીં જમીનની. એકવાર વડતાલ દર્શન કરવા ગયા, સાંભળો, હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરે છે, મહારાજ કરતા તમે છો પ્રભુ, જે કંઈ થઈ રહ્યું છે એ પણ તમે જ કરો છો, અમે ભક્ત છીએ, અમારી હૃદયની પ્રાર્થના છે મહારાજ, હવે આ આ વસ્તુ આ કેટલા વર્ષોથી ચાલે છે, કંઈક સારો નિવેડવાનો લાવો જે તમને યોગ્ય લાગે તે. આમ મહારાજને પ્રાર્થના કરે અને મંદિરમાં પાછળ કોઈ માણસ સાથે ભટકાયા, ટકરાયા, એટલે પેલો માણસ ડરી ગયો, કોણ છો તમે ભાઈ, સોરી, બે ભક્તો હતા મંદિરમાં, એકાબીજાને જેસણ કર્યા, પગે લાગ્યા, તમે કોણ? તે કે હું ડભોઈનો ભગવાન દાસ. તમે? તે કે હું આ ગામનો લોયર, નામ આપ્યું પોતાનું. તેમ કે તમે ડભોઈના ભગવાન દાસ, તમારો કોઈ જમીનનો કેસ ચાલે છે? એમ કે તમને કેમ ખબર? મને જ ખબર નથી કેસ કોણ ચલાવે છે, ક્યાં ચાલે છે, કઈ કોર્ટમાં કેવી રીતે ચાલે છે. ચાલે છે ખરો? તો કે એ જે કોર્ટમાં કેસ ચાલે છે બરાબર, એ બધી જવાબદારી અમારી પાસે છે, ને તમારો નિવેડો આવી જશે. વડતાલ મંદિરની અંદર અચાનક અણધારી રીતે મુલાકાત થાય અને તુરંત નિવેડો આવી જાય, આ બાજુ પ્રાર્થના કરે અને આ બાજુ તુરંત નિવેડો, વિચારો. આવી તો એક ઘટના નહીં, કેટલા હરિભક્તોની કેટલી વાર ઘટનાઓ સાંભળું છું. મહારાજ પ્રગટ છે,
કોના માટે? જેણે હૃદયથી મહારાજની ભક્તિ કરી છે એના માટે. દૂધમાં ઘી છે જ, પણ એ ઘીને જોવું હોય ને તે દૂધને મથવું પડે છે. એમાં સત્સંગમાં, સંતોમાં, હરિભક્તોમાં, શાસ્ત્રોમાં, આચાર્યોમાં મહારાજ પ્રગટ છે, પણ એને જોવા હોય ને તો આ કથાનું મંથન કરવું પડે છે, કથાનું મનન કરવું પડે છે, કથાનું ચિંતન કરવું પડે છે. ચિંતન કર્યા પછી, મનન કર્યા પછી કથાને ઉતારી આ સંતો ભક્તોમાં દિવ્ય ભાવ જો કેળવીશું ને તો મહારાજ આજે પણ સત્સંગમાં પ્રગટ છે એવા હજારો તમને અનુભવ થશે. હરિભક્તો વાત કરે એમ નહીં, એ વાત કરતા કરતા રડી પડે ને ત્યારે આપણને મોહરછાપ વાગી જાય કે આ વાત એના હૃદયની નથી, આ એને એના અંતરના પુરાવાની વાત છે. આ કોઈ કોઈ જાહેરાત માટેની વાતો નથી. કોઈ હરિભક્ત પોતાના હૃદયની વાત જ્યારે કરતા હોય ને કરતા કરતા રડી પડે ને ત્યારે જયંતભાઈ રડી પડ્યા, આ વાત મને બરાબર યાદ રહી ગઈ, શ્રીજી મહારાજને પ્રાર્થના કરે અને આ બાજુ પાછું વળે ત્યાં તો એનું સમાધાન થઈ જાય. આવી કંઈક બિનાઓ આપણે સત્સંગમાં વાંચી હતી અત્યારે જોવા મળે છે. એટલા માટે કહું છું શ્રીજી મહારાજે આવી રીતે ભક્તરાજ નાજા જોગ્યાની રક્ષા કરી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ષષ્ઠ પૂરમાં શ્રીહરિ ઉતાવળા ભોંયરા ગામ આવ્યા અને નાજા ભક્તની રક્ષા કરી. એ નામે 38મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.